કર. ડેડી ડેડી હા જોજો. સ્કૂલ અઘરું પડે જવું નથી. ડેડી મારી મદદ કરો, હું ઘરે બેસીને ભણ્યા કરીશ. અરે ના વાલા ચિંતા ના કર. હા અઘરું તો છે પણ આપણે કરી લઈશું. સ્કૂલથી તું નવી વસ્તુઓ શીખીશ. હું જાણું તું હોશિયાર છે, આપણે જીતીશું. મમ્મી મમ્મી બોલ લુલુ. ઢોરી તમારું બોલ લઈ ગયો. મમ્મી મારી મદદ કરો, મને બોલથી મળતું એ ખોવાઈ ગયું. ના ના વાલા ચિંતા ન કર, આપણે બહુ શોધીશું તોરણના બકા. ટોરેટોને બોલ બહુ ગમે છે, તમે બંને એનાથી એક સાથે રમો. હેલો ફ્રેન્ડ્સ, આશા છે તમને આ વિડીયો ગમ્યો હશે. તો કૃપા કરીને આને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.